સંયુક્ત કુટુંબમાં એક વહુ તરીકે કેવી રીતે રહેવું જોઈએ કે જેથી ઘરના બધા સભ્યોનો હૃદયથી પ્રેમ મેળવી શકાય, તે સવિસ્તાર સમજાવશો. નયના, નયના વહુ છે કે સાસુ છે? વહુ છું બેન. સાસુ નથી થઈ હજુ? ના. તારા સાસુ તો છે ને જોડે? હા છે ને. આયા છે એક નથી આયા? ના નથી આવ્યા. આ જ્ઞાન લેશે ને બેન, બધાની જોડે સંભાવે નિકાલ કરતા શીખી જઈશું. જ્ઞાનથી જ જઈશો ને તો જ આવશે, બાકી તો કશું વળે એવું નથી. આપણી સંસાર આખો સાપેક્ષ છે. શું આપણી વાત કોઈને ગમે કોઈને નાય ગમે, આપણે દિલથી તો સારું જ કરવા જાય. દરેક વહુ પરણીને સાસરે જાય ત્યારે એને દિલમાં આવું જ હોય કે હું બધાને પ્રેમથી જીતી લઉં, પણ એની ભૂલો તો થાય કે ના થાય? ભૂલો થાય એટલે પેલી સાસુ ઉછળે, એને થાય કે આને આટલું સમજાવું છું, આવડ્યું એની માએ નથી શીખવાડ્યું, એને આવડતું નથી. એટલે જ્યાં એને અસફળતા ક્યાંક મળે, દરેકમાં તો સફળતા ના મળે, ક્યાંક એની ભૂલ થાય ત્યાં અસફળતા મળે એટલે એને કહેવામાં આવે કે તને નથી આવડતું, વારે વારે કહેવામાં આવે તને નથી આવડતું. એટલે એનું મન પાછું પડે, શું ડિપ્રેસ થાય. કેટલીક સોફ્ટ હૃદયની હોય, કોમળ હૃદયની હોય તો અંદર ને અંદર ગુંચાયા કરે, મૂંઝાયા કરે. અને કોઈ જબરી હોય તો હામી થઈ જાય, લઠ્ઠાબાજી. તું જબરી તો નથી લાગતી બેન. અરે આ પછી એટલા બધા લઠ્ઠાબાજી થાય સાસુ વહુના કે આખી જિંદગી ચાલે. શું બીજા બધા જોડે પ્રોબ્લેમ નથી આવતા. સાસુ વહુ હોય કાં પછી નણંદ હોય, એ પેલી એક જ પાર્ટી થઈ ગઈ ને, નણંદની, સાસુની, કાં જેઠાણી હોય. સાસુ ના હોય તો ઘણાની જેઠાણી સાસુ જેવી હોય છે. કારણ કે સ્ત્રી પ્રકૃતિ જ છે, પોઝેસિવનેસ. પોતાના ધાર્યા પ્રમાણે બધું થવું જોઈએ, પોતાના કયા પ્રમાણે બધા કરે એવી એની એક મનની ગ્રંથિ હોય છે. એટલે ઘરની બાબતમાં તો એને એમ જ હોય કે મારા કયા પ્રમાણે બધું થવું જોઈએ, તો એને કોઈ પ્રોબ્લેમ નહીં. એટલે એમાં કોક એને જો તેના કયા પ્રમાણે ના કરે તો એનું ઉછળે છે. હવે એમાં સાસુ અને વહુ બે પાત્ર પાછા ઘરના થાય છે. બંને પાત્ર સ્ત્રી પાત્ર થાય છે. એટલે બંનેને સામસામી સેમ પ્રકૃતિ આવે છે. શું એટલે પેલી પોતાના સાસુને એમ લાગે છે આ ઘર મારું છે, મેં એક એક વસ્તુ સજાઈ છે, ભેગી કરી છે, આમાં મેં મારું લોહી રેડી છે ને બધું મારું જ છે. અને પેલી વહુ આવે છે તો હું બધું મારું પિયરનું મૂકીને અહીં આવી છું, આ ઘર મારું છે એમ કરીને મારું કરીને કરવા જાય છે. હવે એમાં બંનેની સમજણ, રીત રિવાજ બંનેના જુદા જુદા. પિયરની રીત રિવાજ જુદો, સાસરીનું જુદું, વઘાર કરવાની રીતમાં જુદો હોય. લો તો પેલી થાય કે આને આ એની જ રીતે ટાંક્યા કરે છે, આપણી રીતે નથી કરતી. મારા દીકરાને તો આવું ભાવે ને આવું ભાવે. પેલી કે તમારા પણ હું નવી આવી છું, મારા વરને નવું નવું ના શીખવાડું, ખવડાવું. આ નાની નાની બાબતમાંથી ડિફરન્સીસ આવી રીતના પકડતા પછી છે ને પકડે છે. મારું ધાર્યું થવું જોઈએ, મારું ધાર્યું થવું જોઈએ, પોઝેસિવનેસ. પછી એક વર અને બે જણા, માં એક બાજુ ખેંચે ને એક બાજુ વહુ ખેંચે. પેલાની સેન્ડવિચ થાય, સેન્ડવિચ વરની. માને એમ થાય કે અત્યાર સુધી મારી આંગળી પકડીને ચાલતો હતો, હવે આ વહુનું કેમ માનતો થઈ ગયો? વહુ ગયેલો છે. એટલે વહુનું માનતો ના હોય તો કે આ માવડીઓ છે, એટલે પેલો બાપડો થાય સેન્ડવિચ. એટલે આ બધું જો તમે સમજ્યું હોય, જરાક તમે અન્ડરસ્ટેન્ડિંગથી લો, તો આ બધી પ્રકૃતિઓનો જ એ છે. શું ગોટાળો? બાકી કામકાજમાં કે બીજા ત્રીજામાં તો બધા પોતપોતાની રીતે કરતા હોય છે, પણ આ પ્રોબ્લેમ એના નથી આવતા. પ્રોબ્લેમ આ પ્રકૃતિના આવે છે. શું એકબીજાની પ્રકૃતિમાં દરેકની જુદી જુદી હોય જ, કોઈની બે જણની એક સરખી આવે જ નહીં. શું